विद्यार्थी मित्रों यूथ एज्युकेशन में आप सर्वेનું हार्दिक स्वागत है। आज આપણે ધોરણ 10 ગણિતમાં સ્વાધ્યાય 1 માં ગુસા અને લસામાં દાખલા આગળ વધારીએ છીએ। તો પ્રશ્ન નંબર 5 15625 અને 35 નો આપણે ગુસા અને લસા મેળવવાનો છે। તો સૌપ્રથમ આપણે 15625 ના અવિભાજ્ય અવયવ કરીએ છીએ તો આપણને ખ્યાલ છે એકમનો અંક કેટલો છે 5 એટલે 2 વડે ભાગ ચાલશે નહીં। તો અંકોનો સરવાળો કરીએ 5 ને 1 6 6 ને 6 12 12 ને 2 14 14 ને 5 19 એટલે 3 વડે પણ ભાગ ચાલશે નહીં। તો એકમનો અંક 5 છે મિત્રો, તો કેટલા વડે ભાગ ચાલે 5 વડે ભાગ ચાલશે। તો 5 વડે ભાગ ચલાવીએ એટલે 5 તેરી 15 હવે 6 એટલે 5 એકુ 5 એક શેષ વધે છે 12 બને 5 દુ 10 2 શેષ વધે એટલે 25 બને અને 5 25 ફરી પાછો જ્યાં સુધી 5 એકમનો અંક અહીં આવે ત્યાં સુધી 5 વડે ભાગ ચાલશે એટલે 5 વડે ભાગ ચલાવીએ તો 5 6 30 31 માંથી 30 બાદ કરીએ એટલે 1 12 બને તો 5 દુ 10 2 એટલે 25 બને 25 25 625 એટલે મિત્રો આપણને ખ્યાલ છે એકમનો અંક 5 છે એટલે ફરી પાછા કેટલા વડે ભાગ ચાલશે 5 વડે એટલે 5 એકા 5 એક શેષ વધે એટલે 12 બન્યા 5 દુ 10 2 વધે છે એટલે 25 25 અને 125 એ 5 નો શું છે ઘન। તો 5 નો ઘન એટલે 5 વડે ભાગ ચાલે તો 25 5 125 અને 25 ના 2 અવયવ 5 ગુણ્યા 5 એટલે 15625 એના અવયવ આપણને મળે છે 5 કેટલી વખત મળે છે 6 વખત 5 મળે છે એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5 6 વખત આપણે લખીએ। એને ઘાત સ્વરૂપે આપણે લખવો હોય તો 5 ની કેટલી ઘાત લખી શકાય 6 ઘાત। બીજો અવયવ આપણી પાસે કયો છે 35 તો 35 એને આપણને ખ્યાલ છે 5 ના ઘડિયામાં 5 સત્તા 35 એટલે 5 ગુણ્યા 7 તો 35 ના અવયવ આપણને મળે છે 5 ગુણ્યા 7। આપણે શોધવાનું શું છે ગુસા અને લસા। તો ગુસા શોધતી વખતે આપણને ખ્યાલ છે કે આ જે અવયવ હોય એમાં સામાન્ય અવયવ જોવાનો। અહીંયા 5 ની 6 ઘાત અહીંયા 5 ની 1 ઘાત। સામાન્ય અવયવ હોય એની ઓછી ઘાત તો ઓછી ઘાત એટલે કેટલી મળે છે આપણને 5। જ્યારે લસાની અંદર સરખું હોય 5 ની 6 ઘાત અને આ 5 એની મોટી ઘાત એટલે 5 ની 6 ઘાત અને અહીંથી હવે કંઈ બાકી રહેતું નથી। અહીંથી બાકી કેટલા રહે છે 7। એનો મતલબ કે આપણે ગુણાકાર 5 ની 6 ઘાત ગુણ્યા 7 હવે 5 ની 6 ઘાત એટલે 15625 અને એને ગુણ્યા કેટલા 7 એટલે આ કેટલા થશે 1,09,375। પ્રશ્ન નંબર 6 આપણે છઠ્ઠા પ્રશ્નની અંદર 3 રકમ છે 15 25 અને 35 એનો ગુસા અને લસા શોધવો। તો એની માટે કઈ રીતે જરા અહીં ધ્યાન આપશો આપણે 15 તો 15 એટલે કોના અવયવ છે 3 ગુણ્યા 5 3 પંચા 15 25 25 આપણને ખ્યાલ છે 5 નો વર્ગ છે એટલે 5 ગુણ્યા 5 અને 35 એટલે 5 ગુણ્યા 7 તો અવયવ લખીએ આપણે 15 3 ગુણ્યા 5 25 5 ગુણ્યા 5 અને ઘાત સ્વરૂપે લખી શકાય એટલે 5 ની 2 ઘાત અને 35 એટલે 5 ગુણ્યા 7। આપણે ગુસા અને લસા શોધવા માટે ગુસાની અંદર સામાન્ય આપણે જોઈએ અહીંયા 5 ની 1 ઘાત આ 5 ની 2 ઘાત અને 5 ની 1 ઘાત ઓછી ઘાત હોય એ લખશું એટલે 5 ની કેટલી ઘાત 1 ઘાત અને લસાની અંદર ફરી પાછું આ 5 1 ઘાત હતી આ 5 ની 2 ઘાત અને આ 5 ની 1 ઘાત મોટી ઘાત હોય લખીએ એટલે કે 5 ની 2 ઘાત ગુણ્યા પછી અહીંથી અંક જે નથી આવ્યા કોણ બાકી રહ્યું તો કે 3 ગુણ્યા 7 તો 5 ની 2 ઘાત એટલે 25 25 ગુણ્યા 3 ગુણ્યા 7 એટલે 25 ગુણ્યા 3 કરશું અને એને ગુણ્યા 7 એટલે કેટલો જવાબ આવશે 525 એટલે કે લસા 525
25 તો આની અંદર આપણને 15 25 અને 35નો ગુસા 5 મળે, જ્યારે લસા મળે છે 525. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.